સૌપ્રથમ જન્માષ્ટમીની મારા દરેક વાલા વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભકામના. સાથે ભગવાન કૃષ્ણનો પ્રિય એવો ભોગની થાળી આજે આપણે ડિમ્પલ્સ ડિશેસમાં તૈયાર કરીશું. એકદમ સરળ રીતે અને ફટાફટ બની જાય તેવી અને ભગવાનને ખૂબ જ પસંદ આવે તેવી આપણે ભોગની થાળી તૈયાર કરીશું. તમે આમાંની કોઈ પણ વસ્તુ તૈયાર કરીને ભગવાનને ભોગ તૈયાર કરી શકો છો અને જન્માષ્ટમી નિમિત્તે તમે ધરાવી શકો છો. તો ચલો બનાવીએ એકદમ ટેસ્ટફુલ અને ખૂબ જ હેલ્ધી તેવો જન્માષ્ટમી સ્પેશિયલ ભોગની થાળી. તો ચલો મારી સાથે. સૌથી પહેલાં બનાવીશું ભગવાનની સૌથી પ્રિય તેવી પંજરીની રેસીપી. તો જેમના માટે મેં અહીંયા અડધા કપ જેટલા ધાણા લીધા છે. આ ધાણા શેકેલા છે. જો તમારા ધાણા થોડા પણ મોઇશ્ચરવાળા હોય એટલે કે ભેજના કારણે થોડા સોફ્ટ થઈ ગયા હોય તો તમારે થોડીવાર માટે તડકે રાખી દેવા અથવા તો શેકી લેવા અને પછી તમારે ઉપયોગમાં લેવા. તો મિક્સર જારમાં ઉમેરી અને દળી લેશું. હું આ રીતે અધકચરો પાવડર તૈયાર કરું છું. જનરલી પંજરી એકદમ ફાઇન પાવડરની નથી હોતી, થોડી અધકચરા પાવડરવાળી જ હોય છે. તો મેં આ રીતે દળેલું છે. હવે પંજરીને શેકવા માટે 1 ચમચી જેટલું દેશી ઘી ગરમ કરીશું. તમે અહીંયા પંજરીને શેક્યા વગર પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ હું થોડી શાહી ફોર્મમાં બનાવું છું. તો ડ્રાયફ્રૂટ્સને શેકવા માટે 1 ચમચી જેટલું ઘી ગરમ કરી તેમાં 2 ચમચી જેટલા બદામના ટુકડા, 2 ચમચી જેટલા કાજુના ટુકડા અને 2 ચમચી જેટલા મખાનાના ટુકડા ઉમેરું છું. જો તમારી પાસે મખાના ના હોય તો માત્ર તમારે કાજુ અને બદામનો ઉપયોગ કરવાનો રહેશે. હવે 1 થી 1.5 મિનિટ માટે ધીમા ગેસની ફ્લેમ પર શેકી લઈશું. હવે આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે તો આપણે જે ધાણાનો પાવડર અધકચરો તૈયાર કર્યો ને તે પણ ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલું ટોપરું ઉમેરીશું. તમે અહીંયા જાડું, મોટું, ઝીણું, પાતળું જે તમારી પાસે હોય તે ટોપરું ઉપયોગમાં લઈ શકો છો. હવે આ રીતે આપણે માત્ર 1 મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર શેકશું તો બધી સામગ્રી મિક્સ પણ થઈ જશે અને સરસ મજાની એકદમ સરસ શેકાવાથી સોંધી સુગંધ પણ આવશે. કારણ કે દેશી ઘીમાં પંજરી શેકાશે તો એકદમ સરસ સુગંધ આવવા લાગશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. આ પંજરી છે તે ઇમ્યુનિટી બૂસ્ટરનું પણ કામ કરશે. તો ભગવાનને પ્રસાદમાં પણ આપણે ધરાવી શકશું અને આપણે જ્યારે પ્રસાદ લેશું ત્યારે આપણે પણ હેલ્ધી વસ્તુ ખાવા મળશે. તો આપણી આ પંજરી શેકાઈ ગઈ છે તો આપણે એક્સ્ટ્રા બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલી કિસમિસ ઉમેરીશું. જો કે કિસમિસ ઉમેરવી ઓપ્શનલ છે અને બધી જ વસ્તુ આપણે આ રીતે ઉમેરી દીધા બાદ એકવાર મિક્સ કરી દઈશું અને સંપૂર્ણ રીતે આપણી પંજીરીને ઠંડી કરીશું. હમણાં આપણે મીઠાશ નહીં ઉમેરીએ કારણ કે આપણી પંજીરી ગરમ છે અને મીઠાશ ઉમેરીશું તો પાણી છૂટવા લાગશે. તો પહેલાં તો આપણે પરફેક્ટ પંજીરીને ઠંડી કરી લઈએ. એકદમ સરસ પંજરી ઠંડી થઈ જાય પછી મીઠાશ માટે આપણે અહીંયા 1/4 કપ જેટલી સાકરને મિક્સર જારમાં ઉમેરીને દળી લેશું. તમે અહીંયા ખાંડનો ઉપયોગ કરી શકો છો. તો આપણો આ સાકરનો પાવડર હવે આપણે ઠંડી થયેલી પંજરીમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ મજાની શાહી પંજરી તૈયાર થઈ જશે. તમે પંજરી ઘરે તૈયાર કરતા હોય તો કઈ રીતે તૈયાર કરો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તો તૈયાર છે આપણી એકદમ સરસ મજાની શાહી પંજરી. હવે બનાવીશું ભગવાન કૃષ્ણનો પ્રિય ભોગ મેવા ખીર. મેવા ખીર તૈયાર કરવા માટે એક કડાઈની અંદર 2 કપ જેટલું આપણે દૂધ લેશું, તે ઉમેરી દઈશું. અહીંયા કોઈ પણ પ્રકારનું દૂધનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ગાયના દૂધનો ઉપયોગ કર્યો છે, કોઈ ફૂલ ફેટ દૂધનો ઉપયોગ નથી કર્યો. હવે આ જે દૂધ છે તેને આપણે થોડી વાર ચલાવીશું અને એકાદ ઉફાણ આવે ત્યાં સુધી ગરમ કરીશું.
એ ગરમ થાય છે ત્યાં સુધીમાં આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો એક મિક્સર જારમાં અડધા કપ જેટલા મખાના ઉમેરીશું અને આ મખાનાનો પાવડર તૈયાર કરીશું. જો તમારી પાસે મખાના ના હોય તો તમારે અહીંયા કાજુ અને બદામનો પાવડર લેવાનો રહેશે. આપણો મખાનાનો પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દૂધને પણ ચેક કરી લઈએ. આપણા દૂધમાં એકાદ ઉફાણ આવી ગયો હોય તો તૈયાર કરેલો મખાનાનો પાવડર ઉમેરી દઈશું અને સાથે આપણે મીઠાશ પણ ઉમેરી દઈશું. તો મીઠાશ માટે મેં 1/4 કપ જેટલી સાકર લીધી છે. તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. એકદમ મીડિયમ મીઠાશવાળી આપણી ખીર તૈયાર કરવા માટે મેં આટલી જ સાકરનો ઉપયોગ કર્યો છે. હવે થોડીવાર માટે સતત ચલાવીશું તો મિશ્રણ આપણું મિક્સ થઈ જશે દૂધ સાથે. અને અહીંયા ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. તો 2 ચમચી જેટલા કાજુના ટુકડા, 2 ચમચી જેટલા બદામના ટુકડા અને લગભગ 2 ચમચી જેટલા મખાનાના ટુકડા ઉમેરી દઉં છું. અડધી નાની ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દઉં છું અને મિક્સ કરી દઉં છું. અહીંયા તમારે ચારોળીનો ઉપયોગ કરવો હોય તો 2 ચમચી જેટલો કરી શકો છો. મેં 2 ચમચી ચારોળી ઉપયોગમાં લીધી છે. હવે આ બધી જ વસ્તુને લગભગ 10 થી 12 મિનિટ માટે ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરશું. તો એકદમ સરસ મજાની આપણી ખીર ઘટ થઈ જશે. દસેક મિનિટ પછી આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. અત્યારે આટલી ગરમ છે છતાં આટલી ઘટ છે. જેમ જેમ ઠંડી થશે તેમ વધારે ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડી કરી લેશું. અને ઠંડી થઈ ગયા બાદ હું તમને ટેક્સચર બતાવું તો કેટલું ઘટ ટેક્સચર આવ્યું છે. જો એકદમ સરસ મજાની ખીરનું જ ટેક્સચર આવ્યું છે. તો તૈયાર છે આપણી મેવા ખીર. હવે તૈયાર કરીશું નારિયેલ પાક. હંમેશા જન્માષ્ટમી પર કોઈપણ પ્રકારનું પાક ધરવામાં આવે છે. નારિયેલ પાક હોય કે ડ્રાયફ્રૂટ પાક હોય. તો હું અહીંયા નારિયેલ પાક તૈયાર કરવા માટે આ રીતે સૂકા જે નારિયેલના ટોપરા આવે છે તે લઉં છું અને તેને આ રીતે મોટું મોટું ખમણ તૈયાર કરી લઉં છું. હંમેશા પાક તૈયાર કરવા માટે આ રીતે મોટા ખમણનો જ ઉપયોગ થાય છે. હવે આપણું આ ખમણ તૈયાર થઈ ગયું છે જે લગભગ 2 કપ જેટલું છે. તો મીઠાશ માટે આપણે એક કડાઈમાં અડધા કપ જેટલી ખાંડને ઉમેરીશું. સાથે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. એકદમ પરફેક્ટ માપ સાથે પાક બનાવશો તો 2 થી 3 મિનિટમાં આપણો નારિયેલ પાક તૈયાર થઈ જશે. મેં અહીંયા 2 કપ જેટલું નારિયેલનું મોટું છીણ લીધું છે. તો તેની સામે અડધા કપ જેટલી ખાંડ અને 1/4 કપ જેટલું પાણી લીધું છે. હવે માત્ર આપણી આ ખાંડને ઓગાળવાની છે. અહીંયા કોઈ પણ પ્રકારની તારવાળી ચાસણી નથી બનાવવાની. તો આપણી ખાંડ ઓગળી ગઈ છે. તો હવે આપણે આપણું જે ટોપરાનું છીણ તૈયાર કર્યું છે ને તેને ઉમેરી દઈશું. અને પછી આપણે મિક્સ કરીશું. તો 1-1.5 મિનિટમાં જ સરસ મજાનું મિક્સ થઈ જશે અને ધીમે ધીમે કડાઈને છોડવા લાગશે. તો હવે આ બધું મિક્સ થઈ જાય પછી ફટાફટ ગેસની ફ્લેમ બંધ કરી દેવી. જો હવે ગેસની ફ્લેમ ચાલુ હશે તો આપણો નારિયેલ પાક છે કડક થઈ જશે અને એકદમ ભૂકો થવા લાગશે. તો આ રીતે હવે બધું જ ભેગું થવા લાગ્યું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો મેં પહેલાં જ ઘીથી ચીકણી કરેલી ટ્રે તૈયાર રાખી હતી જેમાં આપણે આપણો આ પાકને પાથરી દઈશું. ગાઈઝ, તમે જન્માષ્ટમી નિમિત્તે ભગવાનનો ભોગ કઈ રીતે તૈયાર કરો છો અને શું શું બનાવો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. હવે આ રીતે લેવલ કરી લેશું અને પછી ગરમ ગરમમાં જ ટુકડા તૈયાર કરવા માટે કટ લગાવી દઈશું. કારણ કે જેમ જેમ ઠંડુ થશે તેમ એ ટુકડા થવામાં પ્રોબ્લેમ આવશે. તો આપણે અત્યારે જ કટ લગાવી દઈએ. અને આ રીતે કટ લગાવ્યા બાદ હવે પરફેક્ટ ઠંડુ કરીશું. એકદમ સરસ ઠંડુ થઈ ગયા બાદ તેના ટુકડા એકદમ ફટાફટ બહાર નીકળી જશે. જો હું તમને બતાવી રહી છું કે આરામથી બધું જ ઉથલી રહ્યું છે. મતલબ આપણો નારિયેલ પાક બરાબર સેટ થઈ ગયો છે.
તો હવે તેને પણ આપણે ભગવાનનો ભોગ ધરવા માટે અલગ બાઉલમાં લઈ લેશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટફુલ અને ફટાફટ બનતો નારિયેલ પાક. હવે બનાવીશું શાહી પંચામૃત. પંચામૃત તૈયાર કરવા માટે અહીંયા 1/4 કપ જેટલું ગાયનું દૂધ લીધું છે. સાથે 2 ચમચી જેટલી સાકર લીધી છે. તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. અને હવે અડધા કપ જેટલું ગાયનું દહીં લીધું છે. અને ચોથી સામગ્રી લેશું 1 ચમચી જેટલું મધ. પાંચમી સામગ્રી લેશું અડધી ચમચી જેટલું ગાયનું ઘી. અને હવે બધી જ વસ્તુને મિક્સ કરીશું. અહીંયા આપણે પંચામૃત તૈયાર કરવા માટે 5 વસ્તુમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકરનો ઉપયોગ કર્યો છે. હવે આપણે શાહી ફોમ તૈયાર કરવા માટે થોડા મખાના ઉમેરીશું. જોકે મખાના ઉમેરવા ઓપ્શનલ છે. અને થોડા તુલસી પત્તા ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો આપણું શાહી પંચામૃત તૈયાર થઈ ગયું છે. મેં તો આ રીતે ભગવાન કૃષ્ણ માટે ભોગની થાળી તૈયાર કરી છે. આમાં મારી કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. તો હવે આપણે આપણી તૈયાર કરેલી ભોગની થાળી લગાવી દઈએ. તો આપણે અહીંયા શાહી પંજીરી લગાવીશું ભોગ માટે. આપણી જે શાહી મેવા ખીર તૈયાર કરી છે તે પણ આપણે ભોગ માટે લગાવી દઈશું. અને સાથે નારિયેલ પાક તૈયાર કર્યો છે તે પણ ભોગ લગાવી દઈશું. અને શાહી પંચામૃત. તમે તમારી પાસે માખણ હોય તો માખણ પણ ભોગમાં લગાવી શકો છો, ભોગમાં ધરાવી શકો છો. પણ મારી પાસે માખણ નથી. સાથે અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં કાજુ, બદામ અને કિસમિસ લીધા છે. અને થોડી મેં મિશ્રી લીધી છે. અને તુલસી પત્તા સાથે આપણી આ ભોગની થાળી તૈયાર છે. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.